ટેઝર મહાદેવ મંદિરનો અનોખો દ્રશ્ય. શહેરા તાલુકાના પાનામ ડેમના પટમાં આવેલ ડેઝર મહાદેવનું મંદિરનું અનોખું રહસ્ય. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલ પાનામ ડેમમાં વર્ષ પહેલાં ડેમનો હતો ત્યારે કેળ ગામે તરીકે ઓળખાતું હતું. ત્યાં લોકો વસવાટ પણ કરતા હતા. કેળ ગામે પાનામ ડેમ બનતા ડુબાણમાં ગયેલી જમીન સરકાર દ્વારા બીજે ફાળવવામાં આવી. પાનામ નદી શહેરા લુણાવાડા અને સંતરામપુર તાલુકાઓની સરહદીના ત્રિભેટા ઉપર વહેતી પાનામ નદી છે. નદી કિનારે આવેલ શ્રી ડેઝરનાથ મહાદેવ પ્રાચીન શિવાલય પાનામ બંધના ડુબાણ વિસ્તારમાં આવેલ છે. તેનું મહાદેવ મંદિર અનોખું રહસ્ય ધરાવતું હતું. જ્યારે લોકો એકા મુજબ કહેવાય છે કે ડેઝર મહાદેવ મંદિર જેનું મહત્ત્વ અકલ્પિત કહેવાય છે કે ખેડૂતો કે કોઈપણ અન્ય કામ હોય તો અહીંયા જે માંગે મળી જતું હતું. જેમ કે ખેતીમાં વાપરવામાં આવતા ઓજારો સાંજના સમયે મૂકી જવાના અને જે ઓજારો મૂક્યા હતા તે સવારે તૈયાર થઈ જતા અને જેને પણ રૂપિયાની જરૂર હોય તે સાંજે મુદત કહી આવતા અને સવારે મળી જતા હતા અને વાયદા મુજબ લોકો પાછા આપી જતા હતા. જે મહાદેવનું અનોખું રહસ્ય આજે પણ લોકમુખે સાંભળવા મળતું હોય છે. જ્યારે રાજ્ય સરકારના શ્રી ડેઝર મહાદેવનું પ્રાચીન શિવાલય પાનામ બંધના દુબાણમાં આવતા રાજ્ય સરકાર શ્રીના પુનઃવસવાટ યોજના હેઠળ નવનિર્મિત શિવાલય આદિનો શુભારંભ 1978ના રોજ ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી માનેકલાલ મગનલાલ ગાંધીના વરદ હસ્તે શિલારોપણ વિધિ દ્વારા કરવામાં આવ્યો હતો. શિવાલય બાંધકામ 1978 તારીખ 7/3/1980ના રોજ શિવ પંચાયત દેવની મૂર્તિ પ્રતિષ્ઠાની વિહિત વરમપૂજ્ય પાદ જગતગુરુ શંકરાચાર્ય મહારાજ દ્વારા પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને આજુબાજુ મંદિરની ચારે બાજુ દેવી દેવતાઓના મંદિર આવેલ છે. જેમ કે સૂર્યનારાયણ ભગવાન, ગણેશજી મંદિર, ગાયત્રી મંદિર, વિષ્ણુ ભગવાનનું મંદિર, શીતળા માતાનું મંદિર, પાનમ માતાનું મંદિર, ભાતીજી મહારાજનું મંદિર, બળિયાદેવનું મંદિર આવેલું છે. અહીં આ મંદિરે શ્રાવણ મહિનામાં ભાવિક ભક્તો પૂજા અર્ચા કરીને ધન્યતા અનુભવતા હોય છે અને મહાશિવરાત્રિના દિવસે ભવ્ય મેળો પણ ભરાતો હોય છે. પાનમ ડેમની પાસે નદીના તટ પર આવેલ આજુબાજુમાં ડુંગરનો વિસ્તાર ધરાવતું કુદરતી સૌંદર્ય નિહાળવા સહેલાણીઓ તેમજ દર્શનાર્થે આવતા હોય છે. રિપોર્ટર મુકેશભાઈ મારવાડી, શહેરા પંચમહાલ.